नमस्कार विद्यार्थी मित्रों, हूँ कानू जोशी। आप सर्वे विद्यार्थियों धोरण 10 गणित विषयना क्लास में स्वागत है। विद्यार्थी मित्रों, आज आप चैप्टर नंबर 6 त्रिकोण जेनी अंदर प्रमेय विषय अभ्यास करीशू। जेमा विद्यार्थी मित्रों, अपना अभ्यासक्रम में जे प्रमेय है पूछावानो ए छे प्रमेय 6.8 पायथागोरस प्रमेय। चलो तो आ पायथागोरस प्रमेय विषय विद्यार्थी मित्रों अभ्यास करीशू। तो पायथागोरस प्रमेय एटले शू, सौ प्रथम ए समझिए। तो पायथागोरसे आपणने एवुं कीधुं तो एनुं प्रमेय आ छे विद्यार्थी मित्रों। तो परीक्षामां तमारे फरजियात प्रमेय लखवुं पड़शे, बराबर। आ विधान तमारे फरजियात लखवानुं थशे एटले खास याद राखजो। तो प्रमेय, तो काटकोण त्रिकोणमां, तो त्रिकोण केवो होवो जोईए? काटकोण। काटकोण त्रिकोणमां कर्णनो वर्ग बाकीनी बे बाजुओना वर्गोना सरवाळा जेटलो होय छे। काटकोण त्रिकोण होय एनी अंदर जे कर्णनो वर्ग छे ए बाकीनी जे बे बाजु छे त्रिकोणनी ए बे बाजुओना वर्गोना सरवाळा जेटलो होय छे। तो बन्नेमां शुं होवुं जोईए? वर्ग। अहींया पण शुं होवुं जोईए? वर्ग। तो वर्गोना सरवाळा जेटलो होय छे। विद्यार्थी मित्रों, जो परीक्षामां आ रीते न पूछाय तो तमने आ रीते पण पूछी शके। हुं अहींया ओर करीने लखेलुं छे, तो खास नोंधी लेशो। परीक्षामां आ रीते पण पूछता होय छे। तो त्रिकोण एबीसी में खूणो बी बराबर 90 होय तो एनो मतलब काटकोण त्रिकोण। त्रिकोण एबीसी ए काटकोण त्रिकोण छे, केम? तो खूणो बी 90 आपी दीधो छे। काटकोण त्रिकोण क्यारे कहेवाय? त्रिकोणनो कोईपण एक खूणो केटला अंशनो होय? 90 अंशनो होय। तो साबित करो के होय, तो साबित करो के एसी नो वर्ग, हवे जो खूणो बी 90 होय तो बी सिवाय कई बाजू थाय? एसी। तो आ एसी ए कर्ण कहेवाय। तो एसी नो वर्ग बाकीनी बे बाजू, बाकीनी बे बाजू कई रही विद्यार्थी मित्रों? ए बी अने बी सी। तो ए बी नो वर्ग वत्ता बी सी नो वर्ग आवुं थाय छे तेवुं आपणे साबित करवानो छे विद्यार्थी मित्रों। ख्याल आवी गयो? चलो, ए बी सी नी जग्याए तमने नाम पी क्यू आर आप्युं होय, पी क्यू आर खूणो क्यू 90 नो होय, तो साबित करो के पी आर नो वर्ग बराबर पी क्यू नो वर्ग वत्ता क्यू आर नो वर्ग। पूछी शके अहींया बी खूणो 90 नो छे एनी जग्याए सी खूणो पण 90 नो होई शके। तो विद्यार्थी मित्रों, कर्ण बदलाई जशे। जो सी खूणो 90 नो आप्यो होय तो कर्ण बदलाई जशे, बराबर छे? केवी रीते? हूँ तमने समजावुं छुं। तो आ खास याद राखी लेजो, अहींया कोई पण नाम पूछी शके छे विद्यार्थी मित्रों। मैं एबीसी लीधुं छे, एबीसी नी जग्याए तमने कोई पण नाम पूछी शके छे, तो तमारे एनी प्रेक्टिस जाते करवी पड़शे विद्यार्थी मित्रों, बराबर छे? तो आ खास नोधी लेजो। चलो, अहींया खूणो बी 90 छे एनी जग्याए एवुं लखेलुं होय त्रिकोण एबीसी में खूणो बी काटखूणो छे, आवो शब्द पण लखेलो होय, 90 ना लखेला होय अने काटखूणो छे एवुं लखे तो पण काटकोण त्रिकोण कहेवाय, बराबर छे? तो खास समझी लेवू, आ बधी ज वस्तु एकनी एक ज छे। जोईए हवे विद्यार्थी मित्रों, तो आपणे त्रिकोणनो साबित करवा माटे शुं जरूर पड़शे? पक्ष। पक्ष एटले के आपणने जे आप्युं छे ते आपणने शुं आपेलुं छे के भाई एक त्रिकोण ए बी सी लईए, एनी अंदर खूणो बी काटखूणो छे, आટલું આપણને આપેલું છે। તો આપણે એને લખી દઈશું, ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો છે, આ વસ્તુ આપણને આપેલી છે। જો આ ન હોય ને આ લખેલું હોય તો કાટકોણ ત્રિકોણ, તો કાટકોણ ત્રિકોણ કયો થયો? એબીસી। ક્યારે? ખૂણો બી કાટખૂણો છે ત્યારે। આટલું આપેલું છે, હવે સાબિત કરો કે બાકીની બે બાજુ, તો ખૂણો બી કાટખૂણો હોય તો એના સિવાયની બે બાજુ કઈ બધી? તો અહીંયા એસી એ કર્ણ બનશે। ચલો આકૃતિ જોઈ લઈએ કે ભાઈ આ એ બી સી, આપણે એક ત્રિકોણ દોરી દીધો એ બી અને સી, આ એક ત્રિકોણ દોરી દીધો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે એમાં ખૂણો બી 90 છે, તો આ ખૂણો જે ઊભી લીટી છે અને આડી લીટી છે ત્યાં 90 ખૂણો બને। કયો ખૂણો 90 છે? બી ખૂણો 90 છે। તો બી સિવાયની બાજુ, સામેની બાજુ, કાટખૂણાની સામેની બાજુ કઈ છે? એસી। એસીને શું કહેવાય? કર્ણ। એસીને શું કહેવાય? કર્ણ। તો એસી નો વર્ગ બાકીની બે બાજુ, બાકીની બે બાજુ એટલે એ બી નો વર્ગ વત્તા બી સી નો વર્ગ। ચલો, સી ખૂણો 90 નો હોય, બીની જગ્યાએ તમને સી ખૂણો વિદ્યાર્થી મિત્રો 90 નો આપે, તો અહીંયા સી આવશે, તો અહીંયા શું આવશે? બી આવશે, બરાબર। તો તમારો કર્ણ કોણ થશે? એ બી। તો એ બી નો વર્ગ બાકીની બે બાજુ એટલે એસી નો વર્ગ અને બી સી નો વર્ગ। તમને એ ખૂણો 90 નો આપે તો અહીંયા એ, અહીંયા શું લેશો તમે? સી લેશો, ઓકે। તો કર્ણ કોણ બનશે? બીસી બનશે। તો બીસીનો વર્ગ એસીનો વર્ગ
वत्ता ईबी नो वर्ग। ओके, तो तमने कोईपण खूणों नेवनो कहे, बीनी जगह तमने कोईपण अहीं कोईपण नाम आपेलू होय तो तमे विद्यार्थी मित्रों सारी रीते लखी सकवा जोईए। एकदम ईजी प्रमेय छे, खाली आपणे नामकरण ज केवी रीते करवो एटलू आवडवो जोईए। ओके, जोईए हवे विद्यार्थी मित्रों, तो अहीं आपणो बी खूणो नेवनो छे ए मुजब आगळ वधीशुं। तो आ ए बाजू अने आ सी बाजू। चलो, तो कर्णनो वर्ग, कर्ण एटले एसी नो वर्ग, बाकीनी बे बाजू एटले एबी नो वर्ग अने बीसी नो वर्ग, आवुं थाय छे एने शुं कहेवाय? साध्य। तो आपणे साबित करवानुं छे एने शुं कहीशुं? साध्य कहीशुं। आपेलुं छे एने पक्ष जे साबित करवानुं छे एने साध्य। चलो आकृति दोरी लईशुं, तो एसी कर्ण बने अने बी काटखूणो बने ए रीते एक सरस मजानी आकृति दोरी लईशुं आ मुजब। ओके, હવે સાબિતી આપી દઈએ। ચલો, સાબિતી આપવા માટે મારે જરૂર પડશે, તો સાબિતી બીડી લંબ એસી દોરો, એક શિરોબિંદુ બીમાંથી ડી ઉપરનું બિંદુ એસી ઉપરનું બિંદુ ડી એવું લો કે જેથી કરીને એસી બાજુ અને બીડી આ બંને એકબીજાને કેવા થાય? લંબ। લંબ એટલે નેવનો ખૂણો, લંબ એટલે કેટલાનો ખૂણો? નેવનો ખૂણો। તો બીડી લંબ એસી દોરો, જ્યાં ડી બિંદુ એ કઈ બાજુ ઉપર આવેલું છે? એસી ઉપર આવેલું બિંદુ હોય। આટલું કામ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, હવે શું કહી શકાય? તો ત્રિકોણ એ ડી બી અને ત્રિકોણ એ બી સી સમરૂપ છે। તો ત્રિકોણ એ ડી બી, એ ડી બી એક આ ત્રિકોણ બન્યો વિદ્યાર્થી મિત્રો, બીજો ત્રિકોણ કયો બન્યો? બી ડી સી આ ત્રિકોણ બન્યો। આ બંને ત્રિકોણો બન્યા, એક એ ડી બી ત્રિકોણ બન્યો વિદ્યાર્થી મિત્રો અને બીજો બી ડી સી। ઓકે, અને એક આપણો ત્રિકોણ કયો હતો? એ બી અને સી આ ત્રિકોણ આપણને આપેલો હતો, એની અંદર બે ત્રિકોણ બન્યા આપણે બી ડી ડી બિંદુ ઉપર। આ બી શિરોબિંદુમાંથી લંબાવાથી રેખાખંડને આપણને બે ત્રિકોણ ત્રિકોણની અંદર મળે છે। તો ત્રિકોણ એ ડી બી અને ત્રિકોણ એ બી સી કેવા થાય છે? સમરૂપ। કેવા થાય છે? સમરૂપ। કયા પ્રમેય મુજબ? પ્રમેય 6.7 મુજબ। પ્રમેય 6.7 મુજબ આ બે ત્રિકોણ સમરૂપ થાય છે। ચલો, એ બે ત્રિકોણ સમરૂપ થાય તો શું કહી શકાય? કેમ સમરૂપ થાય છે? તો જો વિદ્યાર્થી મિત્રો, આનો ખૂણો એ અને આનો ખૂણો એ, તો ખૂણો એ આ ત્રિકોણનો પણ ખૂણો એ સરખા છે। એવી રીતે ડી અને બી ખૂણો, તો આ ડી ખૂણો અને આ બી ખૂણો પણ સરખા થાય, આવું આપણે ધોરણ 9માં શીખેલા છીએ। અને એવી રીતે બી અને સી ખૂણો, તો આ ખૂણો એ ડી બી, બી અને આ ખૂણો સી આ પણ કેવા થશે? સરખા થશે પ્રમેય 6.7 મુજબ, આવું આપણે શીખેલા છીએ। ઓકે, તો હવે એ ડી ભાગ્યા એ બી જો સમરૂપ હોય, એ સમરૂપ છે જ, તો પછી એ ડી એની બાજુ અને એ બી બાજુનો ગુણોત્તર કેવો થશે? સરખો। તો એ ડી ભાગ્યા એ બી અને બીજો એ બી ભાગ્યા આ એ બી, તો આની કઈ બાજુ થશે? એસી। એ બી ભાગ્યા એસી આ બંનેનો ગુણોત્તર કેવો થશે? સરખો થશે। જો બે ત્રિકોણો સમરૂપ ત્રિકોણો હોય વિદ્યાર્થી મિત્રો, તો પછી એની અનુરૂપ બાજુ, તો એ ડીને અનુરૂપ એ બી બાજુ અને એ બીને અનુરૂપ એસી બાજુ કેવી થશે? એમનો ગુણોત્તર સરખા પ્રમાણમાં થશે। આગળ વધીએ, તો હવે વિદ્યાર્થી મિત્રો, આ એ ડી છે અહીંયા જેમના તેમ છે, આ એ ડી છે અહીંયા જેમના તેમ, આ એસી ભાગાકારમાં આ બાજુ આવે તો એ ડીના ગુણાકારમાં, તો એ ડી ગુણ્યા એસી, આ એ બી ભાગાકારમાં સામે જાય તો એ બીના ગુણાકારમાં, તો એ બી ગુણ્યા એ બી, તો એ બી ગુણ્યા એ બી આવું થશે। ઓકે, આગળ વધીએ। ચલો, એ ડી ગુણ્યા એસી, તો જેમના તેમ એ ડી ગુણ્યા એસી, આનું કશું જ કરી ન શકાય, તો એ ડી ગુણ્યા એસી। આ એ બી અને એ બી, આ પણ એ બી છે આ પણ એ બી છે અને બંને વચ્ચે શું છે? ગુણાકાર છે, તો એક અને એક, તો બંનેનો ગુણાકાર કરવાથી બંનેની ઘાતનો સરવાળો થાય, તો આની એક ઘાત આની એક ઘાત ટોટલી કેટલી ઘાત થાય? બે ઘાત, તો એ બીનો વર્ગ શું લખી શકાય? એ બીનો વર્ગ। ચલો, સમીકરણ નંબર એક કહી દઈશું, સમીકરણ નંબર એક। ઓકે, તેવી જ રીતે પ્રમેય 6.7 મુજબ આપણે આ ત્રિકોણ બી ડી સી અને આખો ત્રિકોણ એ બી સી એને શું કહી શકીએ? સમરૂપ કહી શકીએ। તો ત્રિકોણ બી ડી સી સમરૂપ છે ત્રિકોણ એ બી સી, આ સમરૂપ વિદ્યાર્થી મિત્રો થાય જ પ્રમેય 6.7 મુજબ, આવું આપણે જોઈ ગયેલ છીએ। ઓકે, ચલો, તો બી ડી ભાગ્યા એ બી, પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો મારે શું લાવવાનું છે એ મારે ધ્યાનમાં રાખવું જોઈશે। અહીંયા મેં એ બીનો વર્ગ લાવ્યો, બીજું મારે શું લાવવાનું છે? બીસીનો વર્ગ, તો આને પણ મારે ધ્યાનમાં રાખવું પડશે।
એ રીતે જ મારે બાજુઓનો ગુણોત્તર લેવાનો થશે. ઓકે ચલો, તો અહીંયા સીડી બાજુ, તો એને અનુરૂપ અહીંયા કઈ બાજુ છે? બીસી. તો સીડી ભાગ્યા બીસી, અને અહીંયા બી અને સી અને અહીંયા એ અને સી આ બંનેનો ગુણોત્તર કેવો થશે? સરખો. તો સીડી ભાગ્યા બીસી, બીસી ભાગ્યા એસી બંને કેવું થશે? સરખું થશે. આ એસી ભાગાકારમાં છે, અહીંયા આવશે તો ગુણાકારમાં, તો સીડી ગુણ્યા એસી. આ બીસી ભાગાકારમાં છે, સામે જશે તો બીસીના ગુણાકારમાં, તો બીસી ગુણ્યા બીસી. જેમ અહીંયા એબી ગુણ્યા એબી એટલે એબી સ્ક્વેર થયું, એવી રીતે બીસી ગુણ્યા બીસી એટલે બીસી સ્ક્વેર, અને સીડી ગુણ્યા એસી. ચલો આને કહી દઈએ સમીકરણ નંબર બે. ઓકે, આપણે શું જોઈએ છે? એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ જોઈએ છે. આપણે શું જોઈએ છે? એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ જોઈએ છે. તો આપણે આપેલા બંને સમીકરણનો સરવાળો કરી દઈએ. તો સમીકરણ એક અને સમીકરણ બેનો સરવાળો કરતા, તો સમીકરણ એક અને બેનો સરવાળો કરીએ, તો ડાબી બાજુનો ડાબી બાજુ સરવાળો કરો, બરાબરની પેલી બાજુનો પેલી બાજુ સરવાળો કરો. તો ચલો, બરાબરની આ બાજુ સમીકરણમાં એકમાં શું છે? એડી અને એસીનો ગુણાકાર, તો કૌંસમાં એડી અને એસીનો ગુણાકાર, વત્તા સમીકરણ બે, સમીકરણ બેમાં શું છે? સીડી અને એસીનો ગુણાકાર, તો સીડી અને એસીનો ગુણાકાર ઇઝ ઇક્વલ ટુ બરાબરની પેલી બાજુ સમીકરણ એકમાં શું છે? એબી. સમીકરણ બેમાં શું છે? બીસી. તો એબી અને બીસીનો વર્ગ કરીશું. ઓકે, હવે શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, આમની વચ્ચે શું છે? સરવાળો છે, અને આ બંને વચ્ચે શું છે? ગુણાકાર. તો આની જોડે એસી અને આની જોડે એસી, બંનેમાંથી એસી એસી શું થશે? કોમન આવશે. તો એ એસીને બાર લઈ લો. ચલો એસી બાર લઈ લઈએ, તો આ કૌંસમાં વિદ્યાર્થી મિત્રો શું વધશે? એડી વધશે. તો આપણે એડી લખી દઈશું, અને આ કૌંસમાં શું વધશે વિદ્યાર્થી મિત્રો? સીડી વધશે. તો આપણે સીડી લખી દઈશું. વચ્ચે કયો સંબંધ છે? સરવાળો. તો સરવાળો. ચલો, આ બંને વચ્ચે શું સંબંધ છે? ગુણાકારનો. ઓકે, આ બાજુ જેમના તેમ, એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એને આપણે કશું જ કરવાનું નથી, કારણ કે આપણે એ મળી ગયું છે જે સાબિત કરવાનું છે. હવે અહીંયા જુઓ વિદ્યાર્થી મિત્રો, એડી વત્તા સીડી, એડી વત્તા સીડી એટલે શું થાય? તો જુઓ, આ એડી એટલે આટલો ટુકડો, અને સીડી એટલે આટલો ટુકડો. આ બે ટુકડાને જો ભેળા કરવામાં આવે, તો એડી અને સીડીનો સરવાળો કરવામાં આવે, તો આખે આખું શું બની જાય? એસી. આખે આખું શું બની જાય? એસી. તો આપણે એડી અને એસીના સરવાળાની જગ્યાએ શું લખી શકીએ? સોરી, એડી અને સીડીના સરવાળાની જગ્યાએ શું લખી શકીએ? એસી. ઓકે, અને એસી એક આગળ આપણને આપેલું જ હતું. આ બંને વચ્ચે કયો સંબંધ હતો? ગુણાકાર. તો આ એસી જેમના તેમ ગુણ્યા આ બંનેનો સરવાળો આપણને શું મળ્યો? એસી. તો એસી ગુણ્યા એસી એટલે શું થાય? એસીનો વર્ગ થાય. ઇઝ ઇક્વલ ટુ સામે શું આપેલું હતું? એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. તો સામે જેમના તેમ, એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ઓકે, સાબિત શું કરવાનું હતું વિદ્યાર્થી મિત્રો? તો સાધ્ય. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, તો જે આપણને મળી ગયું છે. તો આ એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. તો એકદમ વિદ્યાર્થી મિત્રો સરળ પ્રમેય છે, અને પરીક્ષામાં આ વખતે તમને માત્ર બે જ પ્રમેય પૂછાવાના છે. તો સારી રીતે તૈયાર કરી લેશો, નોટબુકમાં 4-5 વાર લખી અને એને તૈયાર કરી લેશો, જેથી સારી રીતે આવડી શકે. વિડીયો જોઈ લેવાથી વિદ્યાર્થી મિત્રો આવડી જતો નથી. તમને આ વિડીયો કેવો લાગ્યો? તમને પ્રમેયમાં કેવો ખ્યાલ આવ્યો એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નેક્સ્ટ પ્રમેય સાથે આપણે વિડીયો લેક્ચરમાં મળીશું.